Hello and welcome back to Let's Learn in Gujarati. વિદ્યાર્થી મિત્રો, ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ સિરીઝ પર STI PI તથા BINSACHIVALAY 2020 માટેનો આજે આપણે પાર્ટ 35 ને જોઈશું. So without further ado, let's start the video. આજના સર્વપ્રથમ ક્વેશ્ચનની વાત કરવામાં આવે તો યુનાઇટેડ નેશન ઓફિસ ઓન ડ્રગ્સ એન્ડ ક્રાઇમ એટલે કે UNODC એ તાજેતરમાં સિન્થેટિક ડ્રગ પર અહેવાલ જાહેર કર્યો છે. તે કયા રીજન માટે બહાર પાડવામાં આવ્યો છે? અહીં ચાર રીજન ઓપ્શન તરીકે આપેલા છે. આ ચાર રીજનમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો આપેલા ચાર ઓપ્શનમાંથી ઓપ્શન એ એટલે કે પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયા માટે આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. કોના દ્વારા? તો કે UNODC. અહેવાલનું નામ શું છે? સિન્થેટિક ડ્રગ પર. બરાબર છે. આગળ વધીએ. ધ યુનાઇટેડ નેશન ઓફિસ ઓન ડ્રગ્સ એન્ડ ક્રાઇમ એટલે કે UNODC વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. અહીં આપણને ત્રણ વિધાનો આપેલા છે. આ ત્રણ વિધાનમાંથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો વર્ષ 1999 તેની સ્થાપના કરવામાં આવી હતી. ઉપરાંત તેના મુખ્ય મથકની વાત કરવામાં આવે તો વિયેના ઓસ્ટ્રેલિયા ખાતે તેનું મુખ્ય મથક આવેલું છે. આગળ વધીએ તો બીજા વિધાનની વાત કરવામાં આવે તેના કાર્યો વિશે વાત કરવામાં આવી છે. તેના કાર્યોમાં ગેરકાયદેસર ટ્રાફિકિંગ અને ડ્રગ્સના દુરુપયોગના મુદ્દાઓ, ગુના નિવારણ અને ગુનાહિત ન્યાય, આંતરરાષ્ટ્રીય આતંકવાદ તથા રાજકીય ભ્રષ્ટાચારને રોકવું તેના કાર્યોનો સમાવેશ થાય છે. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તો આ ધ્યેયો એટલે કે આ જે પણ તેના કાર્યો આપેલા છે તેને ત્રણ પ્રાથમિક કાર્યો દ્વારા આગળ ધપાવવામાં આવે છે. જેમાં સર્વપ્રથમ સંશોધન છે, બીજા નંબરે માર્ગદર્શન છે અને ત્રીજા નંબરે વિવિધ સરકારો એટલે કે દેશોની સરકારોના સંમેલનો, સંધિઓ અને પ્રોટોકોલ દ્વારા ટેકો આપીને કરવામાં આવે છે. અહીં આપણને UNODC વિશે ત્રણ વિધાનો વાંચ્યા. આ ત્રણ વિધાનોમાંથી આપેલા ચાર વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો આપેલા ચાર વિકલ્પમાંથી વિકલ્પ સી એટલે કે માત્ર વિધાન 2 તથા 3 જ યોગ્ય છે. વિધાન 1 ના અયોગ્ય હોવાની બાબતે વાત કરવામાં આવે તો તેની સ્થાપના વર્ષ 1999 નહીં પરંતુ વર્ષ 1997 થઈ હતી. ઉપરાંત તેના મુખ્ય મથક તો વિયેના ઓસ્ટ્રેલિયામાં જ આવેલું છે. બરાબર છે. આગળના ક્વેશ્ચન તરફ વધીએ. મેલિશિયસ સોફ્ટવેર થ્રેટ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી અયોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો NIC એ મેલિશિયસ સોફ્ટવેર થ્રેટ અંગે તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્રીય એજન્સીઓને ચેતવણી મોકલી છે જે COVID-19 રોગચાળા સંબંધિત અપડેટનો ઉપયોગ કરી રહ્યા છે. બીજા વિધાનની વાત કરવામાં આવે તો બેન્કિંગ ટ્રોજન અને સેર્બેરસને લગતી ચેતવણી ઇન્ટરપોલ પાસેથી મળેલા ઇનપુટ્સના આધારે મોકલવામાં આવી છે. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તેનો ઉપયોગ મુખ્યત્વે ક્રેડિટ કાર્ડ નંબર જેવા નાણાકીય ડેટા ચોરવા માટે થાય છે. ચોથા વિધાનની વાત કરવામાં આવે તો આ મેલિશિયસ સોફ્ટવેર થ્રેટ કરેલી દૂષિત લિંકને ડાઉનલોડ કરવા માટે COVID-19 સંબંધિત સામગ્રીના લાલચનો ઉપયોગ કરીને SMS મોકલે છે. પાંચમા વિધાનની વાત કરવામાં આવે તો તે પીડિતોને વ્યક્તિગત માહિતી પ્રદાન કરવા માટે પણ ફસાવી શકે છે અને 2-ફેક્ટર એથેન્ટિકેશનની વિગતો મેળવી શકે છે. અહીં આપણે મેલિશિયસ સોફ્ટવેર થ્રેટ વિશેના 5 વિધાનો જોયા. આ 5 વિધાનમાંથી અયોગ્ય વિધાનની વાત કરવામાં આવે તો વિધાન 1 એટલે કે જે NIC ની વાત કરવામાં આવી છે કે જેને મેલિશિયસ સોફ્ટવેર માટે રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશ અને કેન્દ્રીય એજન્સીને ચેતવણી આપી છે તે ખોટું છે. NIC એ નહીં પરંતુ CBI દ્વારા આ મેલિશિયસ સોફ્ટવેર વિશેની થ્રેટની જાણકારી બધા વિભાગોને તથા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આપી છે. આગળ વધીએ. ધ ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. અહીં સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો ધ ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશનને સામાન્ય રીતે ઇન્ટરપોલ તરીકે ઓળખવામાં આવે છે. તે એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે વિશ્વભરમાં પોલીસ સહયોગ અને ગુના નિયંત્રણની સુવિધા આપે છે. બીજા વિધાનની વાત કરવામાં આવે તેના હેડક્વાર્ટરની વાત કરીએ તો તેના હેડક્વાર્ટર પેરિસ, ફ્રાન્સ ખાતે આવેલા છે. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તેની પાસે વિશ્વભરમાં 7 પ્રાદેશિક બ્યુરો છે અને તમામ એટલે કે તેના 194 સભ્યોના જે દેશો છે તેમાં રાષ્ટ્રીય સેન્ટ્રલ બ્યુરો પણ આવેલો છે જે તેને વિશ્વની સૌથી મોટી પોલીસ સંસ્થા બનાવે છે. અહીં આપણે ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન વિશેના 3 વિધાનો જોયા. આ 3 વિધાનોમાંથી આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ A એટલે કે માત્ર વિધાન 1 અને વિધાન 3 જ યોગ્ય છે. તેના હેડક્વાર્ટરની વાત કરવામાં આવે હેડક્વાર્ટર પેરિસ ખાતે નહીં પરંતુ લિયોન, ફ્રાન્સ ખાતે આવેલા છે. બરાબર છે. આગળ વધીએ. ગ્રામીણ માર્ગ નિર્માણ માટે કોયલ જીઓ ટેક્સટાઇલ સિક્યુરિટી વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના ત્રીજા ચરણમાં
ગ્રામીણ માર્ગ નિર્માણ માટે કોર જીઓ કાપડને સારી સામગ્રી તરીકે સ્વીકારવામાં આવ્યું છે. અહીં કોર એટલે જે કાથી આવે છે તેની વાત કરવામાં આવી છે. આ સૂચના મુજબ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના 3 હેઠળના ગ્રામીણ રસ્તાઓને 10% લંબાઈ કોર જીઓ ટેક્સટાઇલનો ઉપયોગ કરીને બનાવવામાં આવશે. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તો આ નિર્ણય બજારની વિશાળ સંભાવનાઓને ખોલે છે અને તે કેન્દ્ર સરકારના માર્ગ અને પરિવહન મંત્રાલય હેઠળ આવતા કોર વોચ માટે એક વરદાન બની રહેશે. ચોથા વિધાનની વાત કરવામાં આવે તો કોર જીઓ ટેક્સટાઇલ તે એક અભેદ ફેબ્રિક છે જે કુદરતી, મજબૂત અને ખૂબ જ ટકાઉ છે. તે સડા, મોલ્ડ અને ભેજ સામે પ્રતિરોધક છે અને કોઈપણ માઇક્રોબિયલ એટેકથી મુક્ત છે. અહીં આપણે જે ગ્રામીણ માર્ગ નિર્માણ માટે કોર જીઓ ટેક્સટાઇલની સ્વીકૃતિ અંગેના 4 વિધાનો જોયા. આ 4 વિધાનોમાંથી આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ બી એટલે કે માત્ર પ્રથમ અને ચોથું વિધાન જ યોગ્ય છે. અહીં આજે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળના કોર જીઓ ટેક્સટાઇલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેમાં 10% નહીં પરંતુ 5% લંબાઈ જેટલા આ ટેક્સટાઇલ એટલે કે જીઓ કોર ટેક્સટાઇલનો ઉપયોગ થશે. તથા ત્રીજા વિધાનના અયોગ્ય હોવાની વાત કરવામાં આવતા જે આ બજારના નિર્ણયને વિશાળ સંભાવના ખોલે છે તે કેન્દ્ર સરકારના માર્ગ અને પરિવહન મંત્રાલય હેઠળ નહીં પરંતુ એમએસએમઈ મંત્રાલય હેઠળ આવેલા કોર બોર્ડ માટે એક વરદાન થશે. ઠીક છે, આગળ વધીએ. ધ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના એટલે PMGSY વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ અનકનેક્ટેડ ગામોને ઓલ વેધર માર્ગ તરીકે કનેક્ટિવિટી પ્રદાન કરવાની ભારતની રાષ્ટ્રવ્યાપી યોજના છે. બીજા વિધાનની વાત કરવામાં આવે તો આ કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે એટલે કે આમાં સ્ટેટનું કોઈ પણ ભાગીદારી નથી રહેલી. બરાબર છે. અહીં આપણે બંને વિધાનો વાંચ્યા બાદ આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ સી એટલે કે આપેલા બંને વિધાનો યોગ્ય છે. આગળ વધીએ. કોણાર્ક સૂર્ય મંદિરનું સંપૂર્ણ સોલરાઇઝેશન વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી અયોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો ભારત સરકારે કોણાર્ક સૂર્ય મંદિર અને ઓડિશાના કોણાર્ક શહેરના 100% સૂર્યકરણ માટેની યોજના શરૂ કરી છે. બીજા વિધાનની વાત કરવામાં આવે તો આ ઉદ્દેશ માટે મિનિસ્ટ્રી ઓફ ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી એટલે કે MNRE જવાબદાર રહેશે. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તો આ ઓડિશા નવીનીકરણ ઉર્જા વિકાસ એજન્સી એટલે કે OREDA આ પ્રોજેક્ટને અમલમાં મૂકશે. ચોથા વિધાનની વાત કરવામાં આવે તો આ યોજનાનો હેતુ 15 મેગાવોટનો ગ્રીડ કનેક્ટેડ સોલાર પ્રોજેક્ટ અને વિવિધ સોલાર ઓફ ગ્રીડ એપ્લિકેશન જેવી કે સોલાર ટ્રી, સોલાર પીવાના પાણીની કિયોસ્ક વગેરેને સ્થાપિત કરવાનું છે. પાંચમા વિધાનની વાત કરવામાં આવે તો આ યોજના માટે રૂપિયા 25 કરોડનો 100% કેન્દ્રીય નાણાકીય સહાય સપોર્ટ રહેશે. આ સૌર ઉર્જા કોણાર્ક શહેરની તમામ ઉર્જા આવશ્યકતાઓને પૂર્ણ કરશે. અહીં આપણે કોણાર્ક સૂર્ય મંદિરનો સંપૂર્ણ સોલરાઇઝેશન વિશેના 5 વિધાનો જોયા. તેમાંથી અયોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ 4 એટલે કે જે અહીં 15 મેગાવોટ ગ્રીડ કનેક્ટેડ સોલાર પ્રોજેક્ટની વાત કરવામાં આવી છે તે 15 નહીં પરંતુ 10 મેગાવોટનો હશે. બરાબર છે. આગળના ક્વેશ્ચન તરફ વધીએ તો કોણાર્ક સૂર્ય મંદિર વિશે અહીં વાત કરવામાં આવી છે અને પહેલાના ક્વેશ્ચનમાં આપણે કોણાર્ક સૂર્ય મંદિરના સંપૂર્ણ સોલરાઇઝેશન વાત કરી હતી. હવે કોણાર્ક સૂર્ય મંદિર વિશેના નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાના રહેશે. અહીં આપણને 4 વિધાનો આપેલા છે. આ 4 વિધાનોમાંથી સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તે ભારતની ઓડિશાના દરિયા કિનારે કોણાર્ક ખાતે 13મી સદીનું સૂર્ય મંદિર છે. લગભગ ઈસવીસન 1250માં આ મંદિર પૂર્વ ગંગા રાજવંશના રાજા નરસિંહવર્મન એકને આભારી છે. તે હિન્દુઓનું એક મુખ્ય તીર્થસ્થાન છે. ઉપરાંત તે હિન્દુ ભગવાન સૂર્ય ભગવાનને સમર્પિત છે. આ મંદિરને યુરોપિયન નાવિક નોંધોમાં બ્લેક પગોડા કહેવામાં આવતું હતું. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તો 1984માં તેને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં તમે વિદ્યાર્થી મિત્રો કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે યુનેસ્કોની મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે. ચોથા વિધાનની વાત કરવામાં આવે તો ફેબ્રુઆરી મહિનાની આસપાસ ચંદ્રભાગા મેળા માટે દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટે છે. અહીં આપણે કોણાર્કના સૂર્ય મંદિર વિશે 4 વિધાનો જોયા. તેમાંથી આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ એ એટલે કે ઉપરોક્ત બધા વિધાનો યોગ્ય છે. આગળ વધીએ. નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની એટલે કે NBFC વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાના રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો તે એક નાણાકીય સંસ્થા છે કે જેનું સંપૂર્ણ બેન્કિંગ લાયસન્સ નથી અથવા રાષ્ટ્રીય
અને આંતરરાષ્ટ્રીય બેન્કિંગ નિયમનકારી એજન્સીઓ દ્વારા તેની દેખરેખ પણ રાખવામાં આવતી નથી. બીજા વિધાનની વાત કરવામાં આવે તો નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ અને બેંકો વચ્ચેનો સૌથી મહત્વપૂર્ણ તફાવત એ છે કે એનબીએફસી ડિમાન્ડ ડિપોઝિટ લેતા નથી. અહીં આપણે એનબીએફસી વિશે બંને વિધાનો વાંચન બાદ આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ સી એટલે કે આપેલા તમામ વિધાનો યોગ્ય છે. આગળ વધીએ. હાઉસિંગ ફાઇનાન્સિંગ કંપની વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તે કંપની એક્ટ 1956 હેઠળ નોંધાયેલી કંપની છે. વિધાન 2 ની વાત કરવામાં આવે તે મુખ્યત્વે સીધા અથવા આડકતરી રીતે આવાસ માટેના નાણાં પૂરા પાડવાના વ્યવસાયને ટ્રાન્ઝેક્ટ કરે છે. અહીં આપણે હાઉસિંગ ફાઇનાન્સ કંપની વિશેના બંને વિધાનો વાંચ્યા. તેમાંથી આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ સી એટલે કે આપેલા બંને વિધાનો યોગ્ય છે. સો વિદ્યાર્થી મિત્રો, આ થયા ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ સિરીઝ ફોર STI PA તથા BINSACHIVALAY 2020 માટેનો પાર્ટ 35 નો વિડીયો. આ વિડીયોની પીડીએફ તમે આ વિડીયો નીચે આપેલા અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને અમારી ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો તમે તેને અહીંથી સબસ્ક્રાઇબ કરી શકો છો. ઉપરાંત અમારી યુટ્યુબ ચેનલના બીજા ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમે અહીંથી જોઈ શકો છો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. વંદે માતરમ.